પ્રિય વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 5 ગુજરાતી 1 માં નવો પાઠ નર્મદા મૈયા પ્રવાસ વર્ણન છે. આમાં આપણે રમણ સોની એટલે કે આપણા જે લેખક છે એ રમણ સોની છે. પ્રવાસનું વર્ણન અહીંયા કરવામાં આવ્યું છે. નર્મદા મૈયાની અહીંયા વાત કરવામાં આવી છે. નર્મદા મૈયા એ ગુજરાતની જીવાદોરી છે. બરોબર, અહીંયા નર્મદા નદીની વાત છે. આપણે પ્રવાસ વર્ણન કરવાનું છે એટલે કે પ્રવાસ આપણે બેઠા બેઠા સાંભળીને પ્રવાસ કરવાનો છે. ખૂબ સુંદર પાઠ છે અને આ પાઠમાં તમને પ્રવાસ બેઠા બેઠા તમારું મન પ્રવાસમાં જતું રહેશે એ રીતનો ખૂબ સુંદર મજાનો પાઠ આપણે સમજીએ. નર્મદા મૈયા, તો નર્મદા મૈયા આ પ્રવાસ વર્ણનમાં લેખકે આપણી લોકમાતા નર્મદાનો સરળ ભાષામાં રજૂઆત કરેલી છે, પરિચય આપણને કરાવ્યો છે. નર્મદા મૈયા ખરા અર્થમાં ગુજરાતની જીવાદોરી છે. લેખકે પોતે પ્રવાસ માણ્યો અને ખૂબ સુંદર શૈલીમાં આપણને અહીંયા રજૂઆત કરેલી છે. ચાલો ત્યારે આપણે બેઠા બેઠા પ્રવાસ કરીશું ને. કે જે પણ વિદ્યાર્થી મિત્રો નર્મદાના પ્રવાસે નથી ગયા એમને પણ બેઠા બેઠા નર્મદાનો પ્રવાસ કેવી રીતે થાય તેની આપણે સમજૂતી મેળવીએ. પ્રવાસ કરવાનો છે નર્મદા મૈયાની. તો ચાલો, છોને તૈયાર? ચાલો તૈયાર થઈ જા, પણ મગજ અહીંયા હને. ચાલો ત્યારે આજે આપણે એક નવી જ જાતનો પ્રવાસ કરવાનો છે અને મુસાફરી ખૂબ લાંબી છે પણ આપણને થાક નહીં લાગે. હા, આ મુસાફરીમાં આપણને થાક લાગશે નહીં. કેટલા કિલોમીટરની લાંબી મુસાફરી છે કહું? 1312. કેટલા કિલોમીટરની મુસાફરી છે? 1312 કિલોમીટરની મુસાફરી છે. ચાલો આપણે મુસાફરી આટલી લાંબી કરવાની છે 1312. આટલો લાંબો પ્રવાસ છે 1312 કિલોમીટર જેટલી. તમને થશે કે આટલી લાંબી મુસાફરી ક્યારે પૂરી થાય? હે, કેવા થાકી જવાય! પણ આપણે પંખીની પાંખે અને પાણીના પ્રવાહે મુસાફરી કરવાની છે. નહીં થાક લાગે કે નહીં આપણને કંટાળો પણ આવે અને આપણો ખોટો સમય પણ નહીં જાય અને ખૂબ મજા આવશે. આવી આપણે મુસાફરી કરવાની છે. આપણે પ્રવાસમાં જઈએ તો આપણે જે તે સ્થળે આપણે રૂબરૂ જઈએ છીએ. હવે આપણે કેવી મુસાફરી કરવાની છે? રૂબરૂ જયા વગર, જ્યાં આપણે થાકવાનું નથી. કેટલા કિલોમીટર આપણે બસમાં બેસવાનું ને ઠક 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 થાય ત્યાં જઈએ ત્યારે જોવાની પણ આપણની મજા ઉડી ગઈ હોય. પણ આપણે તો કેવી પ્રવાસ કરવાનો છે? પંખીની પાંખે ને પાણીના પ્રવાહે. પંખી કેવી રીતે જાય? ઝડપથી. એ રીતે આપણે પ્રવાસ કરવાનો છે. થાક નહીં લાગે અને આપણો સમય પણ નહીં આપણો બગડે. ચાલો ત્યારે મને તૈયાર કરી દો અને તૈયાર રાખજો. આપણે છેક દૂર પહોંચી જઈએ છીએ ગુજરાતની પૂર્વ દિશામાં. કઈ દિશામાં? ગુજરાતની પૂર્વ દિશામાં. બરોબર, ગુજરાતની પૂર્વે. બરોબર, ગુજરાતનો નકશો બધાએ જોયો છે. ગુજરાતની પૂર્વે શરૂ થાય છે મધ્યપ્રદેશ. કયો? મધ્યપ્રદેશ. આપણો ગુજરાતની પૂર્વ દિશામાં આપણો મધ્યપ્રદેશ છે. બરોબર, અને છેક મધ્યપ્રદેશ પૂર્વ દિશા તરફ છે. ત્યાં માઇકલ નામનો પર્વત આવેલો છે. કયો પર્વત છે મધ્યપ્રદેશમાં? માઇકલ નામનો. કયો પર્વત? માઇકલ પર્વત. હા,
છે, એક વિશાળ સરોવર આવેલું છે, એક વિશાળ એવું સરોવર આવેલું છે, મસ્ત મજાનું એક સરોવર આવેલું છે. આ સરોવરનું નામ શું છે? તો અમરકંટક. આ સરોવરનું નામ શું? અમરકંટક. માઇકલ પર્વતની તળેટીમાં અમરકંટક નામનું સરોવર છે. ત્યાંથી નીકળે છે આપણી નર્મદા મૈયા. આપણી નર્મદા મૈયા અમરકંટકમાંથી સરોવર માઇકલ પર્વતના અમરકંટક સરોવર છે ત્યાંથી નીકળે છે આપણી નર્મદા મૈયા. આકાશમાં ઊંચે ને ઊંચે જઈએ તો ભારત દેશના બે આડા ભાગ પડે છે. ભારતનો નકશો બધાએ જોયો છે હે ને? તો એમાં આપણે ઊંચે જઈએ તો ભાગ પાડતી એક ચળકતી રેખા દેખાય, એ જ આપણી નર્મદા મૈયા. આપણો ભારતનો નકશો જે છે એ નકશો આપણે જોયો છે બધાએ, એની મધ્યમાંથી એક ચળકતી રેખા પસાર થાય છે. આ આપણી નર્મદા મૈયા વચ્ચોવચથી પસાર થાય છે. ચળકતી રેખા એ જ નર્મદા. ઉપરનો જે ભાગ છે વચ્ચેથી નર્મદા મૈયા શરૂ થાય છે અને ઉપરનો જે ભાગ છે ઉત્તર ભારત કહેવાય છે. શું કહેવાય છે? ઉત્તર ભારત. ભારત અને નીચેનો જે ભાગ છે નર્મદા મૈયા વહે છે એની નીચેનો જે ભાગ છે એ કયો ભાગ છે? દક્ષિણ ભારત. ઉપરનો ભાગ ઉત્તર ભારત અને નીચેનો ભાગ દક્ષિણ ભારત. વળી કેટલા કિલોમીટર સુધી? તો નર્મદાની બંને બાજુએ પર્વતો આવેલા છે. નર્મદા નદી છે ને એની બંને બાજુએ ઘણા કિલોમીટર સુધી પર્વતો આવેલા છે. લાંબી નજર નાખીએ ને તો એ પર્વતો પૂરા થતા જ નથી. નર્મદા મૈયા જ્યાં વહે છે એની આજુબાજુ પર્વતોની હારમાળા છે, એટલે કે ખૂબ બધા પર્વતો છે. ઉત્તર દિશામાં જોઈએ તો વિંધ્ય. ઉત્તરમાં કયો પર્વત? વિંધ્ય. ઉત્તરમાં વિંધ્ય પર્વત. હવે દક્ષિણમાં સાતપુડા. સાતપુડાની ટેકરીઓ કહીએ છીએ ને એ નર્મદા નદીની દક્ષિણમાં અને વચ્ચે વહે છે આપણી દસમસ્તી કૂદતી એવી નર્મદા નદી. દક્ષિણમાં સાતપુડા આ પર્વત છે. સાતપુડા પર્વત. હવે ઉત્તરમાં વિંધ્ય અને દક્ષિણમાં સાતપુડાની વચ્ચે વહે છે દસમસ્તી ઉછળતી કૂદતી નર્મદા. તમને ખબર છે નર્મદાનો અર્થ શું થાય? સમજાવો. નર્મદાનો અર્થ જે આપણને નર્મ એટલે આનંદ, નર્મ આપે તે નર્મદા, જે આપણને આનંદ આપે એટલે કે નર્મ આપે તે નર્મદા. હવે એના કિનારા પરની કુદરતી શોભા ખૂબ સુંદર છે. જ્યારે પણ તમને ટાઈમ મળે ત્યારે તમે, અત્યારે તો ગૂગલનો જમાનો છે ભાઈ, તો તમે સર્ચ મારીને પણ નર્મદા નદીને જોઈ શકો છો કે આજુબાજુની કેટલી સુંદર પ્રતિકૃતિ છે, કુદરતી શોભા જેટલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે નર્મદા નદીને બેઠા બેઠા જ પ્રવાસ કરીએ છીએ. હું કેટલો કિલોમીટર લાંબો પ્રવાસ છે? 1312. આ નર્મદા નદીના આજુબાજુના કિનારા પરની શોભા એટલી સુંદર છે કે આનંદિત આપણને કરી મૂકે, ઓહો કેટલી સુંદર કુદરતી શોભા. અને એમાં ચાર ચાંદ લાવી દે તેવું અત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, સ્ટેચ્યુ ઓફ યુનિટીનો આપણે ટીવીમાં પણ વર્ણન જોઈએ છીએ હે ને, અને ઘણું બધું મોબાઈલમાં પણ તમે જોઈ લીધું હશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી સૌથી ઊંચામાં ઊંચી લોખંડની સરદાર વલ્લભભાઈની મૂર્તિ બનાવવામાં આવી છે, જે નર્મદા નદીના કિનારે છે. ઠેર ઠેર નર્મદા નદીના કિનારા પર વૃક્ષો છે અને સાથે સાથે ચાલ્યા આવતા
નર્મદા નદીની સાથે નર્મદા નદીના પ્રવાસી જઈએ ને તો આપણને એવું થાય કે મારી સાથે જ વૃક્ષો આવે છે, મારી સાથે જ વાદળો આવે છે. હે, તો એ એવા સાથે સાથે ચાલે આવતા પહાડો, પહાડો પણ આપણી સાથે સાથે ચાલે આવે. એવી રીતે પહાડો પણ છે, ક્યાંક લીલોતરીવાળા ખુલ્લા મેદાનો છે, ખુલ્લા એવા ગ્રીન ગ્રીન મેદાનો લીલોતરીવાળા છે ખુલ્લા, અને નર્મદા નદી ક્યાંક એકદમ શાંત વહે છે, એકદમ શાંત. અને ક્યાં એ કેવી વહે છે, દોડતી કૂદતી ધસમસતી વહે છે. અને એને એ દોડતી અને કૂદતી છે ને કે એને રેવા કહે છે. દોડતી કૂદતી એટલે એને રેવા કહે છે. રેવા એટલે કૂદનારી. રેવા એટલે શું થાય, કૂદનારી. અને રેવા કેમ કહે છે, ઉછળતી કૂદતી છે એટલે કૂદનારી. ક્યાં, આપણી નર્મદા નદી એકદમ ધીર ગંભીર શાંત વહે છે, અને ક્યાં ઉછળતી કૂદતી વહે છે એટલે એને રેવા કહે છે. રેવા એટલે કૂદનારી. ક્યાં એ ધોધ બનીને વહે છે. ધોધ બધાએ જોયો હશે, હે ને, તમારા પાઠ્યપુસ્તકમાં પણ ધોધ આપેલો છે. ધોધ એટલે શું, તો ઉપરથી પાણીનો જે પ્રવાહ નીચે પડે એને ધોધ કહેવાય. ક્યાંક એ ધોધ બની જાય છે ને ક્યાંક પોળા પટ્ટે ધીર ગંભીર વહે છે. આવી સરસ નદી, વાહ, આપણા ઋષિ મુનિઓ તો આ સુંદર કિનારે યાત્રા કરે છે અને એના વખાણ, નર્મદા નદીના વખાણ કરતા થાકતા જ નથી. તમે તમારા દાદા દાદી પાસે એના સ્તોત્ર ગાતા તમે સાંભળ્યા હશે. त्वदीय पाद पंकजं नमामि देवि नर्मदे, त्वदीय पाद पंकजं नमामि देवि नर्मदे. એટલે કે નમામિ દેવી નર્મદે, નર્મદા મૈયાને ત્વદીય પાદ પંકજં, બરોબર. લો, આમ કરતા કરતા વાતો કરતા કરતા આપણે જબલપુર પાસે ભેડાઘાટ આવી પહોંચ્યા. જબલપુર પાસે ભેડાઘાટ આવેલું છે. જબલપુર પાસે ભેડાઘાટ, જબલપુર પાસે ભેડાઘાટ. ભેડાઘાટ પહોંચ્યા, ખૂબ સુંદર જગ્યા છે. આરસ, પાળના, ઘેરા, પીડા, ખડકો વચ્ચે શાંત વહેતો એવો આપણો નદીનો પ્રવાહ. કેવા, આરસ પાળના પથ્થરો અને એમાંય ચાંદની પડે ચંદ્રની, તો નૌકા વિહાર કરવાની તો એવી મજા આવે ને કે આરસ પાળના પથ્થર તમે જોયા છે ચળકતા હોય, એની ઉપર જો ચાંદનીનો પ્રકાશ પડે તો એ ખૂબ આહલાદક લાગે. તો ત્યાં નૌકા વિહાર એટલે કે હોડીમાં જઈ અને વિહાર કરવાની એવી મજા આવે ને કે વાત જ ના પૂછો. ને આ જુઓ, હવે જોઈએ પર્વતો આપણા કેટલા નજીક આવી રહ્યા છે, જાણે વાતે આપણી સાથે વળ્યા હોય. આ જગ્યાને શું કહે છે ખબર છે, પર્વતો સાથે સાથે છે. આ જગ્યાને બંદરકુદ કહે છે, બરોબર. સાથે સાથે નજીક નજીક આવા પર્વતો છે એને બંદરકુદ કહે છે. બંદરકુદ જૂના જમાનામાં સુરવીરો એટલે કે સૈનિકો પોતાના ઘોડા અહીંથી એક પર્વત પરથી બીજા પર્વત પર, બીજા પર્વત પરથી એવી રીતે અહીંથી કુદાવી જતા. બોલો, હવે બંદરકુદા જગ્યાને કહે છે. આ પર્વત પરથી સામેના પર્વતને ત્યાંથી વળી પાછા બીજા પર્વત પર એમ વાંદરા કુદાકુદ કર્યા કરે છે એટલે એને બંદરકુદ કહે છે. એક પર્વત પરથી બીજા પર્વત પર એમ કુદાકુદ વાંદરા કરે છે ને બંદરકુદ કહે છે. કહે છે કે જૂના જમાનામાં સુરવીર સૈનિકો પોતાના ઘોડા અહીંથી કુદાવી જતા અને ત્યાં જુઓ તો 108 પગથિયા
વાંચ્યો 108 પગથિયા વાળું 64 જોગણીનું મંદિર કયું મંદિર છે 64 જોગણીનું મંદિર ખૂબ સુંદર છે હા चौसठ जोगणी नो 108 पगथिया वालो 64 जोगणी नो मंदिर चलो आ मंदिर ने आपणे 108 पगथिया चढ़ता चढ़ता वातो करता करता जोगणियो माना दर्शन करवाना छे अने अही जोगणियो नो गौरी शंकर मंदिर अहीं आयुं नथी के जोगणियो माता छे अहीं आ मंदिर कोनुं छे गौरी शंकर के शंकर भगवान नुं मंदिर छे आ नर्मदा मैया ने किनारे मंदिरो तो एटला बधा छे ने ठेर ठेर मंदिरो छे हवे थोड़ा आगळ जईशुं ने नदीनी साथे साथे पूर्वथी पश्चिम मुसळधार थी पण वधारे वरसाद पड़े छे तेने शुं कहीए धुआधार वरसाद खूब खूब वधारे वरसाद पड़े एने धुआधार वरसाद कहेवाय धुआ एटले धुमाळ खूब धोधमार वरसाद पड़े एटले धुआधार वरसाद कहेवाय धुआधार धुआ एटले शुं कहेवाय धुआ एटले धोध धुआ एटले धुमाळ ने धार एटले पाणीनी धारा धुआ एटले धुमाळो अने धार एटले पाणीनी धारा पाणी एटले ऊपरथी पड़तुं होय एटले जाणे धुमाळो न निकळतो होय एवुं आपणने लागे एटले के ऊंचा पर्वत परथी धुआधार नामनी जगाए नर्मदा धोधनी जेम पड़े छे ऊंचा पर्वत पर थी नीचे मोटी शिला ऊपर पड़े छे અને એ શિલા ઉપર પડે છે ને ફીણ ઉત્પન્ન થાય ફીણ ભરેલા સફેદ પાણી ઉછળે છે અને એની આસપાસ એટલા બધા ઝીણા ઝીણા બિંદુઓ પડે છે પાણી ધોધ સ્વરૂપે પડે અને એટલે ઊંચેથી પડે એટલે પાણી નો ફીણ વળે અને એ ઝીણા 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 બિંદુઓ ઉડે અને જાણે એ ઝીણા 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 ધોધ સ્વરૂપે પડે ને પછી ઝીણા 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 બિંદુઓ આમ જાય એટલે આ બિંદુઓ આપણને ધુમાડા જેવા દેખાય કેવા દેખાય ધુમાડો જ જોઈ લો કેટલું આહલાદક અને સુંદર દ્રશ્ય વિદ્યાર્થી મિત્રો તડકો હોય તો મેઘધનુષ્ય પણ દેખાય ને પાણી પડવાનો અવાજ કેવો લાગે સિંહની ગર્જના જેવો સિંહ જંત્રાળ કરે ને એવી પાણી પડે ને એનો અવાજ આવે સિંહની ગર્જના જેવો આજુબાજુ ખૂબ ખુલ્લો પ્રદેશ છે આગળ જતા આપણે નર્મદા મૈયાનો જે પ્રવાહ છે એકદમ ધીમો પડે છે આ પથ્થર પર શંખ જીરો સફેદ સુમાળા પથ્થર આવેલા છે આવા સફેદ અહીંયા પાણીમાં વહે છે ત્યાં એકદમ ધીમે ધીમે આપણી નર્મદા મૈયા વહે છે એટલે અહીંયા પથ્થરો કેવા બની ગયા છે લીસા એટલે સુમાળા પથ્થર છે થોડા એમ થાય કે લાઈને થોડા મીલો એટલા સુંદર પથ્થર સુમાળા સુમાળા પાણી પડવાના લીધે ઉપરનું જેનું પડ છે એકદમ સુમાળું થઈ ગયું છે હવે આપણે ઝડપ કરીશું હા કારણ કે આપણે તો હજી 1312 કિલોમીટર આપણે શું કરવાનું છે પ્રવાસ કરવાનો છે આપણે ઝડપ કરીશું ને ચાલો ત્યારે આટલું આપણે સમજ્યા આગળ સમજીએ હવે આપણે નર્મદા મૈયા ઇટારસીના હોશંગાબાદ આગળ નર્મદાને કિનારે ત્રાસા અણીદાર પથ્થરો છે ઇટારસીમાં હોશંગાબાદમાં ઇટારસી એમાં હોશંગાબાદ ત્યાં પથ્થરો આવી રીતે તીક્ષ્ણ છે ત્રાસા અણીદાર પથ્થરો છે ધ્યાન રાખીને જો પગ ન મૂકીએ ને
तो आपने वागी पण जाय, ध्यान राखीने पग मूकवो पड़े। पण आपणे तो केवी रीते प्रवास करवानो छे? पंखीने पाखे ने पाणीना प्रवाहे, पंखीनी आंखे ऊंचे, पंखीनी पाखे झड़पथी। बरोबर, पंखीनी आंख केवी तीक्ष्ण होय अने पाख केवी होय झड़पी। तो चालिए आपणे आगळ। वाह, હવે આપણે ગુજરાતમાં પ્રવેશી ગયા, મધ્ય પ્રદેશમાંથી આપણે ક્યાં પ્રવેશી ગયા? ગુજરાતમાં ઘણે સુધી નર્મદા મધ્ય પ્રદેશની ગુજરાતની સરહદે ચાલે છે। પછી ગુજરાતમાં આપણે નર્મદા મૈયા પ્રવેશે છે। કેવડિયા નજીક ગોરા ગામે સુલતાનેશ્વર મહાદેવનું મંદિર છે। ગોરા ગામે કેવડિયા પંથકે, ચાલો જોઈએ મંદિર આવેલું છે આપણા ગુજરાતમાં। કેવડિયા નજીક કયું ગામ છે? ગોરા ગામ। ગોરા ગામે શેનું મંદિર છે? સુલપાણેશ્વર, એટલે કે આપણા મહાદેવનું મંદિર છે સુલપાણેશ્વર। કયું મંદિર છે? સુલપાણેશ્વર મહાદેવ, સુલપાણેશ્વર, સુલપાણેશ્વર। ખૂબ સુંદર છે મહાદેવ। આપણે પ્રણામ કરીએ સુલપાણેશ્વર મંદિરમાં મહાદેવજીના? ચાલો ત્યારે પ્રણામ કરી અને આગળ ચાલીએ। પેલું ભરૂચ દેખાય સામે, ભરૂચ જિલ્લાનું નવા ગામ સામે, ભરૂચ જિલ્લાનું નવા ગામ, ભરૂચ જિલ્લાનું નવા ગામ। ઓહો, કેટલી બધી અજાયબી! વિશ્વની આઠમી અજાયબી, જેવો સરદાર સરોવર બંધ અહીંયા બાંધવામાં આવ્યો છે સામે જ। અને આ સરદાર સરોવર બંધ, એમાં તમારા જેવા વિદ્યાર્થી મિત્રો જ્યારે પ્રવાસે જાય છે ને, ત્યારે આ બંધ ને જ તમારા જેવા વિદ્યાર્થી મિત્રોને જ જોવા મળે છે। વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ તમે પ્રવાસે જાઓ ત્યારે તમે સ્કૂલમાંથી ગયા હોવ ત્યારે જ તમે અંદરની રચના બતાવવામાં આવે। તો એમાં શું હોય છે? તો વીજળી કેવી રીતે ઉત્પન્ન થાય છે? પાણીને વરસાદ પડે એ પાણીનો સંગ્રહ કરવામાં આવે છે અને પછી એ ધોધ સ્વરૂપે નીચે પડે છે અને ત્યાંથી વીજળી ઉત્પન્ન થાય છે। આ બધું જ સર્ક્યુલેશન વિદ્યાર્થીઓને જોવા મળે છે। તો આ નવા ગામ આગળ સરદાર સરોવર ડેમ બાંધવામાં આવે છે, ડેમ દ્વારા પાણીનો સંગ્રહ કરવામાં આવે છે અને પછી એ પાણી છોડવામાં આવે અને વીજળી ઉત્પન્ન થાય છે। તો આઠમી અજાયબી જેવો આપણો સરદાર સરોવર ડેમ, સરદાર સરોવર બંધ, ડેમ હો બંધ હો જે પોતે આઠમી અજાયબી છે વિશ્વની। આ જળ રાશિથી, આ જળથી, પાણીથી ગુજરાત અને રાજસ્થાનના કરોડો લોકોની તરસ છીપે છે અને જમીનને સિંચાઈ મળે છે। ગુજરાત અને રાજસ્થાનને આ સરદાર સરોવર ડેમથી ગુજરાત અને રાજસ્થાનના લોકોને ખૂબ સુંદર રીતે પાણી પીવા માટે અને સિંચાઈ માટે મળી રહે છે। લોકોની તરસ છીપશે અને જમીનને સિંચાઈનો લાભ મળશે। વિશ્વની સૌથી મોટી કોન્ક્રીટ અસ્તરવાળી નર્મદાની નહેર પણ બનાવવામાં આવી છે, જે મુખ્ય નહેર નર્મદાના જળને ઠેઠ રાજસ્થાન સુધી પહોંચાડે છે। આપણે
નર્મદાની જે કોન્ક્રીટ વાળી જે નહેર આપણે જોઈએ છે એ નર્મદાનું પાણી છે કે રાજસ્થાનના લોકોને મળે છે અને સેના દ્વારા એ આપણી નર્મદા ની જે કેનાલ કહીએ છે ડેમ કહીએ છે કેનાલ દ્વારા છે કોન્ક્રીટના અસ્તરવાળી એવી એ પ્રવાહ છે ક્યાં જાય છે નર્મદાનો રાજસ્થાન સુધી પહોંચાડશે આમ આ નર્મદા નદીના ખંભાતના અખાતમાં વ્યર્થ વહી જતા પાણીનો ઉપયોગ કાર્યક્ષમ રીતે થાય એ માટે આને બનાવવામાં આવી છે ખરેખર મનુષ્ય જે ભગીરથ પ્રયાસ કર્યો છે આ નમામિ દેવી નર્મદે નમામિ દેવી નર્મદે ખૂબ સુંદર આ ભગીરથ પ્રવાહ જ્યાં પાણીનો કાર્યક્ષમ ઉપયોગ થાય સારી રીતે પાણીનો ઉપયોગ થાય જે માણસોને પાણી મળતું નથી એને યોગ્ય રીતે પાણી મળી રહે અને આ વ્યર્થ પાણી ખંભાતના અખાતમાં જતું હતું એ પાણીને કેનાલ દ્વારા છેક રાજસ્થાન સુધી પહોંચાડવામાં આવ્યું છે એ કામ ભગીરથ કામ આપણા શ્રી નરેન્દ્રજી મોદીએ કરેલું છે મનુષ્ય કેવો ભગીરથ પ્રયાસ કર્યો છે તેથી જ કહેવાનું મન થાય કે નમામિ દેવી નર્મદે આગળ આપણે સમજીએ નર્મદા નદીને તો વિદ્યાર્થી મિત્રો આપણે નર્મદા નદીને હજી અડધી જ સમજ્યા છીએ આગળના વિડીયોમાં આપણે ફરીથી આગળ બીજો પ્રવાસ કરીશું આપણે બીજા વિડીયો લેક્ચરમાં નર્મદા મૈયાને ફરીથી પ્રવાસમાં મળીશું અહીંયા આપણે આપણો વિડીયો પૂર્ણ કરીએ છીએ હરિ ઓમ